વંદે માતરમ. આમ તો મેડિકલ દ્રષ્ટિકોણથી લીવર સિરોસિસ ન મટનારી બીમારી કહેવાય, પરંતુ ભગવાન શિવની અપાર અનુકંપાઓથી અહીંયા જે પણ કોઈ આવે છે એ અમારા ડૉક્ટરશ્રીના સહયોગથી ખૂબ સારા પરિણામો પામીને જાય છે. લીવર સિરોસિસમાં પણ ઘણા બધા કેસમાં એવું જોવા મળ્યું છે. વિપુલભાઈ દેસાઈ, આપ ક્યાંથી આવો છો? હું વલસાડથી આવું છું. અટાર ગામ છે. અચ્છા. શું વ્યવસાય છે આપનો? મારો ખેતીનો વ્યવસાય છે. આપને શું તકલીફ હતી? મને લીવર સોરાયસિસ હતું. અચ્છા. અને વલસાડમાં બતાવ્યું ઘણા ડોક્ટરોને, પણ કોઈથી પકડાયું નહીં. અચ્છા. અને સુરત બતાવ્યું. સુરતમાં પણ કોઈ રિઝલ્ટ મળ્યું નહીં. અચ્છા. પછી અમે ગયા બોમ્બે. મારા ફ્રેન્ડ કીધું કે મને બોમ્બે બતાવવાનું છે. ત્યાં બતાવ્યું તો ડોક્ટર લોકોને બતાવ્યું તો ડોક્ટરો એમ કહે છે કે આ બીમારી કોઈ દિવસ મટતી જ નથી, અને બધી મલ્ટીવિટામિનની ગોળીઓ આપે છે. અને મને નાકમાંથી બ્લડ ખૂબ આવતું હતું રાત્રે સૂતી વખતે, અને સવારે ઉઠીને હું એસી રૂમમાં છું તો પણ મને નાકમાંથી બ્લડ આવતું હતું, મોઢેથી બ્લડ આવતું હતું. તો પછી શું કર્યું એ લોકોએ? પછી મને એન્ડોસ્કોપી કરીને એ લોકોએ જોઈ લીધું અંદર બોમ્બેમાં. જોયું તો અંદર સ્ટેન્ડ મૂકવું પડશે, રિંગ ચડાવવી પડશે. તો પછી નેક્સ્ટ ટાઈમ એપોઇન્ટમેન્ટ લીધી અને રિંગ ચડાવી. તો પણ રિંગ ચડાવ્યા પછી બ્લડ આવશે નહીં એ લોકોએ કીધેલું હતું, પણ તો પણ પાછું બ્લડ આવવાનું ચાલુ થયું મોઢાથી અને નાકમાંથી. પછી મને તમારો રેફરન્સ મળ્યો કે હરીશભાઈ રોહિતને બતાવો. એટલે હું પછી હરીશભાઈ પાસે આવ્યો. અહીંયા આવ્યા અને 20 દિવસથી દવામાં તો મને એક જ દિવસ નોર્મલ જેટલું બ્લડ, એટલે કે કહેવાય જ નહીં, એ બ્લડ ટપકું પણ નહીં, ખાલી આંગળીમાં નાખે એટલું જ બ્લડ આવ્યું. અને મને જે અશક્તિ લાગતી હતી, દાદરા ચડીને જવાતું નહીં હતું ને મારે સુઈ રહેવું પડતું હતું. એ 20 દિવસની અંદર ઘોડા જેવો થઈ ગયો હરીશભાઈની દવાએ. પછી મેઇન તો લીવરને લગતા આપના બધા રિપોર્ટ નોર્મલ આવ્યા છે. અમારા ડોક્ટરની ટીમે પણ જોયા, બધા રિપોર્ટ નોર્મલ છે. બીજું સૌથી મેઇન વસ્તુ શું છે કે આપનું વજન 2 કિલો ને 400 ગ્રામ ઘટી ગયું 20 દિવસમાં. એટલે દર્શક મિત્રો, એમને લીવરને પજવનારા અને જે નકારાત્મક તત્વો હતા અંદર, પેટમાં પાણી હશે કે જે બી, પગમાં ખૂબ સોજો ભરાતો, તો હવે સોજો 20 દિવસની અંદર તો થોડો છે, નોર્મલ છે, હવે નોર્મલ સોજો થઈ ગયો છે. એટલે બધા એવા ફેક્ટર્સ બોડીમાંથી વિદાય થઈ ગયા. અને હજી તમારી ટ્રીટમેન્ટ ચાલશે. હજી તો 20 દિવસ થયા, પણ 20 દિવસની અંદર જે પરિણામો મળ્યા છે એ ખરેખર ભગવાન શિવની અપાર કરુણા કહેવાય. આટલા સારા રિઝલ્ટ મળ્યા છે અને અમારા ડૉક્ટર સાહેબોની ખૂબ મહેનત કહેવાય, ખંત કહેવાય કે આટલી સારી ઔષધિઓ અમને આપી. અને આજે દેસાઈભાઈને એટલું બધું સારું છે કે અત્યારે તો કેરીની સિઝન કહેવાય, ગુજરાતભરમાં એમનો સપ્લાય છે કેરીનો. ના જોયા તો જોઈ લેજો. તો હવે તો બધું બહુ સારું છે, કામે બી લાગી ગયા છે. મને ટોટલી આરામ 8 મહિના ડોક્ટરે કરવા કીધેલો હતો. 8 મહિના તમારે ટોટલી આરામ કરવાનો, કંઈ કરવાનું નહીં. પણ 3 મહિના મેં આરામ કર્યો તો પણ મને એટલો ફરક નહીં લાગ્યો જે આ 20 દિવસમાં 50% ઉપર મને ફરક લાગે છે. દર્શક મિત્રો, મેઇન તો શું છે કે આલ્કલાઇન ફોસ્ફેટથી માંડીને બધા રિપોર્ટ એમના નોર્મલ આવ્યા છે અને બહુ આનંદની વાત કહેવાય. તો દર્શકોને શું સંદેશો આપશો? ખુશીના સમાચાર આપી દો તમારે. ખુશીના સમાચાર એ કે તમને કોઈ પણ મોટા પ્રોબ્લેમ હોય કે નાના પ્રોબ્લેમ હોય, એ રીતે નહીં તો તમે એ કહેવું જ પડે. તો તમે હરીશભાઈની મુલાકાત લ્યો. એ તો અહીંયા જે સારા થવાના છે તો આવવાના છે, પણ શું છે કે હવે તમે ખુશ છો કે તમે કામ કરી શકો છો? હા, બધી રીતે ખુશ છું, બધી રીતે કામ કરી શકું છું. પહેલા મને એટલું ટેન્શન રહેતું હતું કે સવારે ઉઠવું એટલે બ્લડ આવ્યું છે કે નહીં મારે જોવા પડતું પથારીમાંથી. પછી બપોરે તાપમાં નીકળવામાં બી જોવા પડતું હતું કે બ્લડ આવશે કે શું થશે. મારે ટેન્શનમાં બહુ હતો કે સોજા આવી જશે એકદમ, કે હું અહીંયા જવા તો અશક્તિ લાગશે. એવું બધું મને કઈ મેં એ બી નોંધ કર્યું છે કે આપના ચહેરા પર ચમક પણ છે. બધા મારા ફ્રેન્ડ લોકો બી કહે છે, મારા સગાવાલા પણ કહે છે કે તારા ચહેરા પર
ઘણો ફરક આવી ગયો છે આ આયુર્વેદિક દવાથી. સરસ સરસ. હવે આ બધો શ્રેય ભગવાન શિવના ચરણોમાં અર્પિત કરું છું. પ્રાર્થના કરું છું કે ભગવાન શિવની 1000 હાથની અનુકંપા એમના પર વર્ષ્યા કરો, એમનું દાંપત્ય સુખી વીતો, એમના ઘેર ધનની વર્ષા થાવ, સુખની વર્ષા થાવ, બધો શ્રેય એમને અર્પિત કરું છું. અને અમારા ડૉક્ટર સાહેબની પણ જે ડૉક્ટર મેઘનાબેન છે, પછી ડૉક્ટર દિવ્યાબેન છે, એ બધાનો આભાર માનું છું કે એમને આ કેસ હાથમાં લઈને બહુ સરળતાથી બહુ સારી રીતે હેન્ડલ કર્યો. વંદે માતરમ.